નમસ્તે વિદ્યાર્થી મિત્રો, રોબસ્ટ ગ્રુપની ઓનલાઈન એજ્યુકેશનમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 5 આપણો વિષય છે ગણિત. એમાં આજનો લેક્ચર છે 24. આજે શું જોવાનું છે તો કે તમને કોષ્ટક આપેલો છે, એના ઉપરથી તમારે શું કરવાના છે, પ્રશ્નના જવાબ આપવાના છે. આની પહેલાનો જે લેક્ચર હતો એમાં આપણે શું જોયું કે જોડકા જોડો અને જે આપણે સરખા ભાગમાં સંખ્યા વેચવાની હતી એના વિશે જોયું. નીચે શાકભાજીની ભાવની યાદી આપેલી છે, તેના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. અહીંયા ભાવની યાદી છે કોની તો કે શાકભાજીની કિંમત શું છે, પ્રતિ કિગ્રા એટલે કે પ્રતિ 1 કિલો એના ભાવ આપેલા છે. તો કે બટાકા છે એના તમને કેટલા ભાવ આપેલા છે તો કે 15 રૂપિયા, ટમેટા છે એના 20, ભીંડો છે એના 18, કોબી છે એના 12, ડુંગળી છે એના 16. પહેલો પ્રશ્ન તમને શું કહ્યું છે કે 2 કિગ્રા બટાકાની કિંમત કેટલી થાય? અહીંયા આપણે લખી શકીએ કે 1 કિગ્રા બરાબર શું છે 15 રૂપિયા છે. તો 2 કિગ્રા બરાબર કેટલા થાય? આનો ચોકડી ગુણાકાર કરવાનો. 15 ગુણ્યા 2 કરો તો શું થઈ જાય? 30 થઈ જશે. તો પેલો આન્સર આપણે બટેકાની કિંમત 2 કિલો બટેકા લઈએ તો કેટલા ચૂકવવા પડે? 30 રૂપિયા ચૂકવવા પડે. બીજો પ્રશ્ન જોઈએ, 1/2 કિગ્રા ટમેટાની કિંમત શોધો. 1 કિલો ટમેટાની કિંમત શું છે? 20. 1/2 એટલે કે શું 1 કિલો પૂરા નથી. 1 કિલો ટમેટાની કિંમત 30 રૂપિયા છે. આપણે ખરીદ્યા કેટલા? 1/2 આ બેના છેદ ઉડાડવાના. 10 નું સુધી છે 20. તો તમે જ્યારે અડધો કિલો ટમેટા ખરીદો ત્યારે શું થાય? 10 રૂપિયા ચૂકવવા પડે એટલે કે 500. તમે જ્યારે તમારા મમ્મી સાથે ક્યારેક જતા હોય છો શાકભાજી લેવા, ત્યારે તમારા મમ્મી બોલતા હોય છે કે 500 ટમેટા આપો, 500 બટેકા આપો. તો 1 કિલો પૂરા ન હોય. 1 કિલો પૂરા ક્યારે થાય તો કે 500 ભેગા થાય ત્યારે શું થાય છે? 1 કિલો પૂરા થાય છે. અહીંયા શું કરે છે તો કે 500 ટમેટા ખરીદે છે. બીજો પ્રશ્ન જુઓ, એમાં તમને શું છે તો કે 3 પૂર્ણાંક 1/2 કિગ્રા ભીંડાની કિંમત શોધો. પહેલા તો જો આ 3 છે એ પૂરા છે, 3 કિલો તો ભીંડો લે છે, એની ઉપર બીજો કેટલો લે છે? 1/2 એટલે કે 3.5 કિગ્રા એ ભીંડો ખરીદે છે. તો પહેલા આ સંખ્યા હોય આને શું કહેવાય? પૂર્ણાંક. એટલે આ સંખ્યા પૂરી છે અને ઘટે છે બીજું શું? 1/2. તો આને કેવી રીતના મિશ્ર સંખ્યા કહેવાય? કેવી સંખ્યા કહેવાય? મિશ્ર સંખ્યા. આપણે એને પૂર્ણાંકમાં ફેરવવાની. 2 તેરી શું થાય? અપૂર્ણાંકમાં ફેરવવી પડશે. 2 તેરી 6, 2 નો ગુણાકાર કરવાનો અને એમાં 1 ઉમેરવાના. જો 2 તેરી 6, 6 અહીંયા આવી ગયા. હવે 6 માં 1 ઉમેરો તો અહીંયા શું થઈ જાય? 7/2. હવે ભીંડાની 1 કિલોની કિંમત કેટલી છે? 18. 1 કિગ્રા ભીંડાની કિંમત કેટલી છે તો કે 18 છે. હવે આપણે આને શું કરી? આમાં મૂકી દઈએ. 9 દૂર શું થઈ જશે? 18 2 ગયા 9 સદા શું થાય તો કે 63 રૂપિયા આપણે શું કરવા પડે? ચૂકવવા પડે. 3 કિલો 3.5 એટલે કે 3.5 કિલો તમે ભીંડો ખરીદો ત્યારે તમારે કેટલા રૂપિયા ચૂકવવા પડે? 63. 1 કિલો ભીંડોના જો 18 રૂપિયા થતા હોય તો આપણે 3 કિલો એટલે 3 કિલોની ઉપર ખરીદ્યું છે તો 63 રૂપિયા. એના પછીનો દાખલો જુઓ, 1 પૂર્ણાંક 1/2 કિગ્રા કોબીજની કિંમત શોધો. પહેલા તો મિશ્ર સંખ્યા છે, શેમાં ફેરવવી પડશે? અપૂર્ણાંકમાં ફેરવી. 2 કા 2 અહીંયા 2 આવી ગયા, 2 ને 1 શું થાય? 3. આ 2 નો ગુણાકાર, આ 2 નો શું થશે? ગુણાકાર. અને અહીંયા જે જવાબ આવે એનો શું થઈ જાય? આની સાથે સરવાળો થશે. હવે 1 કિગ્રા કોબીજની કિંમત 12 રૂપિયા છે. કેટલી છે? 12 છે. જો અહીંયા 1 કિલો કોબીજ છે એની કિંમત શું છે? 12 છે. એટલે આપણે 12 લખીએ. 3/2. અહીંયા 6 દૂર શું થઈ જાય? 12. 2 ગયા જે સરખા હોય એ જ છે ઉડાડવાના. અહીંયા 6 પછી ઉડાડવાના નહીં. 6 તેરી 18.
એટલે જ્યારે જો ઈ છે 1 કિલોની માથે એટલે કે 1.5 કિલો કોબીજ ખરીદે છે ત્યારે એને શું ચૂકવવા પડે છે? 18 રૂપિયા ચૂકવવા પડે છે. વિદ્યાર્થી મિત્રો, તમારે હોમવર્કમાં શું કરવાનું રહેશે? આજે જેટલું આપણે બોર્ડ કર્યું છે એ તમારી ગણિતની જે બાકી બુક હોય એમાં તમારે લખવાનું રહેશે. થેન્ક યુ.